Friends, welcome to our JK Education channel. Today our topic is use of modal auxiliaries એટલે કે સહાયકારક ક્રિયાપદો. યુઝ ઓફ મોડેલ ઓક્ઝિલરીઝ. અંગ્રેજી ભાષામાં મુખ્યત્વે 9 સહાયકારક ક્રિયાપદો છે જે નીચે આપેલા છે: શેલ, વિલ, શુડ, વુડ, કેન, કુડ, મે, માઇટ, મસ્ટ. શેલ અને વિલનો ઉપયોગ સાદો ભવિષ્યકાળનું સૂચન કરવા માટે થાય છે, એટલે કે જ્યારે સહાયકારક ક્રિયાપદ તરીકે શેલ ઓર વિલ પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ ભવિષ્યમાં કોઈ ક્રિયા થશે તેમ સૂચવે છે. કેનનો ઉપયોગ સામર્થ્ય દર્શાવવા માટે થાય છે. મેનો ઉપયોગ શક્યતા દર્શાવવા માટે થાય છે. ફર્સ્ટ, મસ્ટ એટલે કે જ્યારે કોઈ ક્રિયા ફરજિયાતપણે કરવાની જ હોય, આદેશ આપવાનો હોય, કોઈ અનિવાર્યતા દર્શાવવાની હોય અથવા તો દ્રઢ નિશ્ચય દર્શાવવા માટે કે મનાઈ દર્શાવવા માટે વપરાય છે. ફર્સ્ટ, યુ લુક ટ્રાયડ, યુ મસ્ટ ટેક રેસ્ટ. સેકન્ડ, યુ મસ્ટ કમ ટુ સ્કૂલ ઇન યુનિફોર્મ એટલે કે તમારે સ્કૂલે યુનિફોર્મ પહેરીને જવું જોઈએ. થર્ડ, વી મસ્ટ ડ્રાઈવ અવર વ્હીકલ્સ ઓન ધ લેફ્ટ સાઈડ. આપણે હંમેશા ડાબી સાઈડ વાહન ચલાવવું જોઈએ. સેકન્ડ, શુડ એટલે કે નૈતિક ફરજ, ઈચ્છા પ્રમાણે કામ કરવાની, દર્શાવવા, સલાહનો ભાવ દર્શાવવા, ભલામણ દર્શાવવા, માર્ગદર્શન દર્શાવવાના અર્થમાં વપરાય છે. જેમાં એક્ઝામ્પલ: ફર્સ્ટ, વન શુડ ટેક રેગ્યુલર એક્સરસાઇઝ ટુ બી હેલ્ધી. સેકન્ડ, વી શુડ નોટ સ્પીક લાય એટલે કે આપણે ક્યારેય જૂઠું બોલવું જોઈએ નહીં. થર્ડ, ધ રીચ શુડ હેલ્પ ધ પુઅર. હંમેશા અમીર લોકોએ ગરીબ લોકોની મદદ કરવી જોઈએ. થર્ડ, કુડ એટલે કે કેનનું ભૂતકાળનું રૂપ છે. ભૂતકાળમાં કોઈ કામ કરવાનું શક્ય હતું કે ન હતું તેમ દર્શાવવા. ભૂતકાળની શક્યતા, સામર્થ્ય કે કૌશલ્યનો ભાવ વ્યક્ત કરી શકાય છે. ફર્સ્ટ, ધ સમ વોઝ ડિફિકલ્ટ, આઈ કુડ નોટ સોલ્વ ઇટ એટલે કે દાખલાઓ ઘણા અઘરા છે જે હું સોલ્વ કરી શકું એમ નથી એટલે કે ગણી શકું તેમ નથી. સેકન્ડ, આઈ કુડ લિફ્ટ ધેટ હેવી બોક્સ. થર્ડ, સચિન ટ્રાયડ બટ કુડ નોટ હોલ્ડ ધ કેચ. ફોર્થ, વુડ એટલે વ્હીલનું ભૂતકાળનું રૂપ છે, વિનંતીનો ભાવ દર્શાવવા. ફર્સ્ટ, પ્લીઝ સ્વિચ ઓન ધ ફેન. મહેરબાની કરીને પંખાની સ્વિચ ચાલુ કરો. વુડ યુ સ્વિચ ઓન ધ ફેન પ્લીઝ. શું તમે પંખાની સ્વિચ ચાલુ કરશો? સેકન્ડ, પ્લીઝ બ્રિંગ મી અ ગ્લાસ ઓફ વોટર. વુડ યુ બ્રિંગ મી અ ગ્લાસ ઓફ વોટર પ્લીઝ. ફિફ્થ, હેવ ટુ એટલે કે મસ્ટના વિકલ્પ સ્વરૂપે કોઈ ક્રિયાની અનિવાર્યતા સૂચવવા વપરાય છે. કોઈ વિશિષ્ટ પરિસ્થિતિને આધીન કોઈ અમુક સંજોગોને કારણે અન્ય કોઈ દબાણથી જ્યારે કોઈ ક્રિયા કરવાની ફરજ પડે ત્યારે વપરાય છે. હેઝ ટુ ઓર હેવ ટુ પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ જે વર્તમાન કાળમાં આવે છે. હેડ ટુ એટલે કે ભૂતકાળમાં આવે છે, જેમાં હેડ ટુ પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ. શેલ ઓર વિલ પ્લસ હેવ ટુ પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ જે ભવિષ્યકાળમાં. ફર્સ્ટ, માય બાઇસિકલ વોઝ આઉટ ઓફ ઓર્ડર, આઈ હેડ ટુ ગો બાય બસ. સેકન્ડ, આઈ વોઝ લેટ ટુ સ્કૂલ, આઈ હેડ ટુ રન વેરી ફાસ્ટ એટલે કે હું શાળાએ જવા માટે મોડો હતો જેથી કરીને હું ઝડપથી દોડ્યો. થર્ડ, માય પેરેન્ટ્સ આર નોટ એટ હોમ, આઈ હેવ ટુ લુક આફ્ટર ઓફન માય યંગર સિસ્ટર. થેન્ક યુ ફ્રેન્ડ્સ.